ગુડ ઇવનિંગ ટુ ઓલ ઓફ યુ. આજે આપણે નીટ લેવલના બીજા સારા એવા ક્વેશ્ચન છે જેની પર આપણે આગળ વધીએ છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે અલગ ટાઈપના કરેલા, આજે પણ આપણે અલગ ટાઈપના ક્વેશ્ચન ક્લિયર કરીશું. ક્વેશ્ચન બહુ સારા છે, ઘણા પૂછાયેલા છે, ઘણા પૂછાવાની સંભાવના એવા છે, એવા ક્વેશ્ચન અમે સિલેક્ટ કર્યા છે. તો અત્યારે બોર્ડ પર 3 ક્વેશ્ચન છે, બહુ સારા, જ્યારે એનો અભ્યાસ કરીએ. ઝીંક સલ્ફેટ, સિલ્વર નાઇટ્રેટ અને કોપર સલ્ફેટ ધરાવતા 3 વિદ્યુત વિભાજન કોષોને શ્રેણીમાં જોડેલ છે. જો સિલ્વર નાઇટ્રેટના કોષમાં 1.5 એમ્પિયરનો સ્થિર પ્રવાહ પસાર કરતા 1.45 ગ્રામ સિલ્વર કેથોડ પર જમા થાય છે, તો કોપર અને ઝીંકનું દળ અનુક્રમે કેટલું નિક્ષેપિત થયું હશે? એટલે કેથોડ પર કેટલા ગ્રામ કોપર અને બીજા પર કેથોડ પર કેટલા ગ્રામ ઝીંક જમા થયું હશે, એવું એમનો પ્રશ્ન છે. હવે સમજો, બુકની અંદર ફાળવેલા વિદ્યુત વિભાજનનો નિયમ નંબર 2, જુદા જુદા વિદ્યુત વિભાજન કોષોને જો શ્રેણીબદ્ધ કરવામાં આવે તો વિદ્યુત ધ્રુવ પર પ્રાપ્ત થતી નિપજન તુલ્ય ભારના સમપ્રમાણમાં હોય છે. તુલ્ય ભાર. જો આ ક્વેશ્ચન તમારે ડાયરેક્ટ સોલ્વ કરો તો પણ થઈ શકે છે, થોડીક મત જો આપણે ડાયરેક્ટ સિસ્ટમ શીખવા. અહીંયા તમારે ઝીંક અને કોપરનું દળ શોધવાનું છે. કેથોડ પર કેટલા ગ્રામ મળે છે? તો અહીંયા તુલ્ય ભાર. તુલ્ય ભાર બોલું એટલે પરમાણુ ભાર છેદમાં સંયોજકતા. દાખલા તરીકે ઝીંક, તો ઝીંકનો પરમાણુ ભાર આપણે જાણીએ છીએ 65 પોઈન્ટ સમથિંગ, આપણે 65 યાદ રાખીએ. કોપરનો 63, બંને લમસમ સરખા છે, યાદ રાખજો. ઝીંકનો 65.4 હું 65 બોલું છું, કોપરનો 63.5 છે, હું 63 બોલું છું, એટલે બંનેનો પરમાણુ ભાર લગભગ સમાન. પોઈન્ટ નંબર 2, ઝીંકનું ઇક્વેશન જોવામાં આવે તો Zn+2 ઇલેક્ટ્રોન gives Zn આવશે, એટલે અંદર 2 મોલ ફેરાડેની જરૂર પડે છે, 2 ફેરાડે. કોપરમાં પણ જો કોપરનું ઇક્વેશન જોવામાં આવે તો Cu+2 ઇલેક્ટ્રોન એક્ટિવ, મતલબ કોપરમાં પણ 2 ફેરાડે વિદ્યુતના જથ્થાની જરૂર પડે છે. મતલબ ઝીંક અને કોપરમાં બંનેમાં વિદ્યુતનો જથ્થો જરૂરી છે, 2 ફેરાડે. બંનેનો પરમાણુ ભાર પણ સેમ, તો એનો મતલબ નિપજ પણ લગભગ સેમ મળે. એનો મતલબ ઓપ્શન પરથી આપણે જોઈએ 1.22, 0.11, 0.21, 0.28 લગભગ નજીક છે. 0.43, 0.44 બહુ જ નજીક છે, તો ઓપ્શન આવવાની સંભાવના સૌથી વધારે છે. અને 1.45 અને 0.45 આ જવાબ નહીં આવે. જો અત્યારે હું ગણતરી કર્યા વગર ડાયરેક્ટ લોજિકથી પણ તમારા ઓએમઆર સોલ્વ થઈ ટેકનિક બતાવું છું, જેનો પરમાણુ બળ સમાન હોય અને જેનો ઓક્સિડેશન અંક સમાન હોય, તો એના માટે દળ લગભગ સમાન હોય, તો આ બંને જવાબ પર શ્યોર છું. એમાં સૌથી વધારે હું આ જવાબ પર શ્યોર છું, કારણ કે 0.28 છે, આ 0.28 થોડુંક ડિસ્ટન્સ છે, જ્યારે અહીંયા 0.43 છે, આ 0.44 છે, જવાબ લગભગ સેમ છે. હવે આપણે ગણતરી મારી ચેક કરીએ કે આપણે સાચા છે કે ખોટા. તો ફેરાડેના વિદ્યુત વિભાજનના નિયમ નંબર 2 અનુસાર m1/m2 E1/E2. બુકમાં આ સૂત્ર નથી, યાદ રાખજો, બુકમાં સૂત્ર નથી, પણ કોઈ પણ ફેરાડેના વિદ્યુત વિભાજનનો બીજો નિયમથી દાખલા સોલ્વ કરો અને સૂત્ર યાદ રાખજો. m1/m2 E1/. એક ધાતુનું દળ તમને આપેલું છે, દાખલા તરીકે મને સિલ્વરનું આપેલું છે, તો સિલ્વરનું દળ છેદમાં મારે કોપરનું દળ જે શોધવાનું છે, તો અહીંયા સિલ્વરનું તુલ્ય ભાર છેદમાં કોપરનું તુલ્ય ભાર. સિલ્વરનું દળ રકમની અંદર 1.45 ગ્રામ આપી દીધેલું છે. કોપરનું દળ મારે શોધવાનું મેં x આવ્યું છે. और સિલ્વરનું તુલ્ય ભાર, તો સિલ્વરનો પરમાણુ ભાર 108 છેદમાં એની સંયોજકતા +1, એટલે 108 છેદમાં +1 એટલે 108 આવશે. 108. કોપરનો તુલ્ય ભાર, તો કોપરનો તુલ્ય ભાર એટલે તુલ્ય ભારનું સૂત્ર છે પરમાણુ ભાર છેદમાં સંયોજકતા. તો કોપરનો પરમાણુ ભાર આપણે જાણીએ 63.5 છે અને એનો ઓક્સિડેશન અંક 2 છે, તો 63.5 ભાગ્યા 2 કરવામાં આવે તો 31.75 છે. હવે નીટની અંદર આપણે કેલ્ક્યુલેટર વાપરવા નથી, તો સાંભળજો, હું x ને સૂત્રમ કરતા બનાવીશ, તો આ બંને ગુણાકારમાં અંશમાં આવશે અને 108 છેદમાં જશે. તો જો 1.45 ને મેં 1.4 લખ્યો છે, 31.75 ને મેં 32 લખ્યો છે, છેદમાં 108 લખ્યો છે. 8 ગુણ્યા 4 32 અને 27 ગુણ્યા 4 108, એનો મતલબ 4 4 ઉડી જાય, તો તમે જોઈ શકો
14 18 112 અને છેદમાં રહે છે 27. ત્યારે જોજો કેલ્ક્યુલેટર નથી વાપરતું. 14 × 8 હોય તો 112 આવે. આપણે 1.4 × 8 છે 11.2 થાય છે. તો સમજીએ 112 છે. और 27 નો ટેબલ બોલવામાં આવે તો 27 का 27 27 तो 54 27 કરી 81 27 ચોક 108 જે 112 ની નજીક છે. પણ 11.2 છે તો આપણો જવાબ જે 27 ચોક 108 નજીક 4 છે તો આપણો જવાબ અહીંયા 0.4 ની આજુબાજુ આવવો જોઈએ. તો ઓપ્શન ની અંદર દેખાય છે 0.4. ફાઇનલ થયું. બીજો તમે પરીક્ષામાં ના ગણો તો પણ જવાબ તમને પ્રાપ્ત થઈ ગયો છે. તો આ એક ટેકનિક છે કે જેમાં તમારે લમસમ નજીકનો આન્સર તમે ડાયરેક્ટ પણ લાવી શકો છો અને આ સૂત્ર વાપરીને પણ લાવી શકો છો. આ એકદમ સિમ્પલ ટેકનિક છે. મને મળી ગયો કોપરનું દળ અહીંયા 0.4 સમથિંગ આવશે. એક 11.2 ભાગ્યા 27 કરવામાં તો 0.42 સમથિંગ આન્સર આવે છે. સેમ આ જ રીતે તમારે ઝીંકનું દળ પણ શોધવું છે. सूत्र m1/m2 = E1/E2. m એટલે જેનું દળ આપેલું છે તો સિલ્વરનું દળ, m2 જેનું દળ શોધવાનું છે ઝીંકનું દળ. તો સિલ્વરનું તુલ્ય બળ છેદમાં ઝીંકનું તુલ્ય બળ. સમૂહ દળ 1.45 ગ્રામ આપેલું છે. ઝીંકનું દળ મેં y ધાર્યું છે. સિલ્વરનું તુલ્ય બળ હમણાં જોયું 108 અને ઝીંકનું તુલ્ય બળ 32.7 છે. 32.7 કેવી રીતે? તો ઝીંકનો પરમાણુ બળ 65.4 ભાગ્યા 2 કરવામાં આવે તો 32.7. હવે જો મારે કેલ્ક્યુલેટર નથી વાપરવું તો 32.7 માં તમે 33 લો, 1.45 ને 1.4 લો તો બંને ગણતરી જો સર આ 32 ના બદલે 33 તો જવાબ લગભગ છે થોડોક વધારે આવશે. તો આનો જવાબ 0.42 હતો તો આનો જવાબ 0.43 આવે. તો તમે આન્સર જોઈ શકો છો. આનો જે જવાબ થોડોક સૌથી વધારે તો આપણો ઓપ્શન નંબર C 100% સાચો કહેવાય. એટલે જો તમે m1/m2 = E1/E2 સૂત્ર જાણતા હોય અને તમે ધાતુના તુલ્ય બળ જાણતા હોય તો ફેરાડેના વિદ્યુત વિભાજનનો દાખલો છે કેલ્ક્યુલેશન વગર પણ તમે ડાયરેક્ટ સોલ્વ કરી શકો છો. આ એક ટોપિક. બીજો જેવો એક એક્ઝામ્પલ છે MCQ છે બહુ સારો છે. શ્રેણીમાં ગોઠવેલા He2Cl twice આનું આયુર્વેદિક નામ મર્ક્યુરી 1 પરક્લોરેટ છે. HCl twice મર્ક્યુરી 2 પરક્લોરેટ છે. આ મર્ક્યુરી 1 પરક્લોરેટ છે, આ મર્ક્યુરી 2 પરક્લોરેટ છે. CuSO4 અને HNO3 ના દ્રાવણોમાંથી 2.68 એમ્પિયરનો પ્રવાહ એટલે I તમને આપી દીધો છે. 1 કલાક માટે એટલે સમય T પણ તમને 1 કલાક આપી દીધો છે. પસાર કરતા He2+2 He+2 Cu+2 અને Ag+ માંથી મળતા ધાતુના મોલ અનુક્રમે આ વખતે તો મોલ શોધવાનું છે. તો સાંભળો આપણે ડાયરેક્ટ કરી શકાય છે. અહીંયા બાળકોની એક જગ્યાએ ખાલી ભૂલ પડશે. પહેલા સમજો મને I અને T આપી દીધું છે. I 2.68 એમ્પિયર, T 1 કલાક, આપણા T સેકન્ડમાં જોઈએ છે તો 1 કલાકની સેકન્ડ 3600 થાય છે તો 3600 સેકન્ડ. તો કોઈ પણ દાખલામાં I અને T આપે તો પહેલા ફેરાડે શોધવાનું. ફેરાડે શોધવાનું સૂત્ર છે I × T / 96500. આપણે નીટમાં 96500 લઈએ છીએ, 96487 લેતા નથી કારણ કે ગણતરીમાં થોડી ભૂલ પડે છે. I 2.68 થી 3600 છેદમાં 96500 જરા ધ્યાનથી જોજો. ઉપરનો ગુણાકાર કરી 2.68 × 36 પાછળમાં કરો 96.48 આવે છે. છેદમાં 96500 છે તો 96.5 છેદમાં 965. જો કેલ્ક્યુલેટર નથી વાપરતો આને 96.5 કહેવાય છેદમાં 965 છે. તો તમે જોઈ શકો છો બંને ફિગર સરખી છે, ફક્ત 96.5 અને 965 છે એનો મતલબ 0.1 ફેરાડે થઈ જશે. અહીંયા જો અમે કેલ્ક્યુલેટર વાપર્યું નથી. આ 965 જેવું છે, 965 પર અહીંયા 96.5 છે એટલે 1/10 જેવો પોઈન્ટ છે એટલે 0.1 ફેરાડે મળી ગયો. એટલે આ ટોપિકની અંદર 0.1 ફેરાડે વિદ્યુતનો જથ્થો પસાર કરેલો છે. હવે સાંભળો પહેલું જે આપ્યું છે મર્ક્યુરી 1 પરક્લોરેટ માટે He2+2 જરા જોજો આ He2+2 વીજભાર +2 છે એટલે 2 ઇલેક્ટ્રોન ગ્રહણ કરશે તો જવાબ મળશે 2 મોલ Hg. અહીંયા He+2 જરા જોજો He+2 આ પ્લસનું અહીંયા આવી ગયું
Hg+2 આની પાસે ધન 2 વીજભાર છે તો 2 ઇલેક્ટ્રોન ગ્રહણ કરશે એટલે મર્ક્યુરી 1 મોલ મર્ક્યુરીમાં રૂપાંતર પામશે. કોપર માટે Cu+2 +2 ઇલેક્ટ્રોન એટલે Cu. Ag માટે મેં બે જો તમે Ag++ ઇલેક્ટ્રોન Ag પણ લખી શકો છો પણ મેં અહીંયા બે વડે એટલા માટે પણ બધામાં ફેરાડે સમાન રાખવાનો. જ્યારે પણ ફેરાડેનો વિદ્યુત વિભાજન નિયમ 2 આવે એટલે કે શ્રેણીમાં જોડેલા હોય તો ફેરાડે બધામાં સમાન રાખવાના. એટલે મેં લખ્યું 2Ag+ +2 ઇલેક્ટ્રોન gives 2Ag. હવે જો આના પરથી હું જવાબની શક્યતા મેળવું છું. તમે જોઈ શકો છો બધામાં ફેરાડે સરખા છે. 2 ફેરાડે 2 ફેરાડે 2 ફેરાડે 2. તો બંનેના મોલ સમાન મળે છે. જોઈ લો પહેલા અને ચોથાના મોલ સમાન મળે છે અને બીજા અને ત્રીજાના મોલ એના કરતા અડધા મોલ છે. આ 2 મોલ છે તો 1 મોલ છે. તો ઓપ્શનનો વિચાર એવું છે કોઈ જગ્યાએ જો પહેલા અને ચોથાના મોલ સમાન તો ઓપ્શન કેન્સલ થઈ ગયો. બીજું વિચાર બીજા અને ત્રીજાના મોલ એના કરતા અડધા તો ઓપ્શન કેન્સલ. આ બે ઓપ્શન સાચા છે. હવે આપણે બી અને સી માંથી એક ઓપ્શન પરફેક્ટલી સિલેક્ટ કરવો છે. અહીંયા બે ઓપ્શન એ અને ડી ડિલીટ થઈ ગયા. લોજિકલી જોયું આ બંનેના મોલ ડબલ છે અને આ બંનેના મોલ એના કરતા અડધા છે તો એના પરથી મારો જવાબ બી અને સી પર છે. પરફેક્ટ કયો આન્સર? તો જરા જો ફેરાડેની મારે જરૂર પડશે. પહેલા ઓપ્શન માટે જો 2 ફેરાડે પસાર કરતા 2 મોલ મર્ક્યુરી મળે છે તો 0.1 ફેરાડે કેટલા? તો જો 2 ફેરાડે 2 મોલ તો 0.1 ફેરાડે 0.1 મળે. એનો મતલબ કે 0.1 પહેલામાં જવાબ હોય સાચો તો હું આ ઓપ્શન પર જતો રહીશ. જોઈ લો 0.1 ફેરાડે એટલે કે બી અને સી માંથી આપણો ઓપ્શન બી છે. બીજી રીતે ચેક કરીએ. અહીંયા છે બીજામાં 2 ફેરાડે પસાર કરતા 1 મોલ મળે તો 0.1 ફેરાડે કેટલા? તો જવાબ અડધો થઈ જશે આપેલા જવાબ કરતા. તો 0.1 નો અડધો 0.05 થશે. એટલે અહીંયા તમે પરીક્ષામાં સમય બચાવવો હોય તો પહેલાની કેલ્ક્યુલેશન ચેક કરી લો તો આ જવાબ સાચો છે. કારણ કે આપણે ઓપ્શન આપણે સિલેક્ટ કર્યા હતા પરંતુ પહેલામાં જ આપણને મળી ગયું કે 2 ફેરાડે વિદ્યુત જથ્થો પસાર કરતા 2 મોલ મળે તો 0.1 ફેરાડે કેટલા? તો 0.1 મોલ મળે છે. તો આપણો બી વિકલ્પ સાચો થઈ ગયો. બાકી તમે ગણતરી ના મારો તો પણ ચાલી જાય છે. તો અહીંયા વિદ્યુત વિભાજનના બીજા નિયમના 2 એક્ઝામ્પલ મેં ક્લિયર કર્યા છે. બહુ સિમ્પલ હતા. હવે ત્રીજો એક્ઝામ્પલ છે જે ઇક્વેશન પર ઇમ્પોર્ટન્ટ પરીક્ષામાં બહુ પૂછાયો ટોપિક છે. 2mn4 plus 10br plus 16h+. It gives 2mn+2 plus 5br2 plus 8h2. આ ઇક્વેશન તમને આપેલું છે. તમારે 12મા ધોરણમાં પ્રેક્ટિકલ અંદર પણ આવે છે કે MnO4 નું દ્રાવણ હોય એને એસિડિક બનાવો હોય તો એની અંદર H2SO4 નાખવાનું. નોલેજ માટે કહું છું તમે HCl અને HNO3 નાખી શકતા નથી. H2SO4 પસંદ કરવામાં આવે છે. હવે આપણે આ રાસાયણિક પ્રક્રિયા જોઈએ. આ પ્રક્રિયાનો પ્રમાણિત કોષ પોટેન્શિયલ કેટલું? પ્રમાણિત કોષ પોટેન્શિયલ E0 સેલ કેટલું? તો આપણે એટલું ખબર છે E0 સેલ શોધવું હોય તો રિડક્શન કોણ થાય છે અને ઓક્સિડેશન કોણ થાય બસ એટલું આપણે ધ્યાન રાખવાનું. તો અહીંયા ચલાવશું. પહેલા ચલાવવા માટે આપણા બુકની અંદર પેજ નંબર 73 પર EMF દરેક ધાતુના આપેલા છે. એમાં આગે આપેલા છે. આપણે ધ્યાનમાં નથી લીધા એટલે તમે સમજતા નથી. જરા ધ્યાનથી જો બુકમાં લખેલો છે MnO4 plus 8H plus 5 electron it gives Mn+2 plus 4H2O અને એનો E0 1.51 વોલ્ટ છે. મતલબ કે MnO4 ની એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે. આ કે MnO4 છે એની એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો Mn+2 પ્રાપ્ત થાય છે. તો જ્યારે પણ MnO4 માંથી Mn+2 પ્રાપ્ત થાય એનો E0 1.51 વોલ્ટ છે. બુકમાં લખેલો છે. સેમ Br2 plus 2 electron it gives 2Br-. આનો પણ E0 બુકમાં 1.09 વોલ્ટ આપેલો છે. આપણે ધ્યાનમાં નથી જેને કારણે ટોપિક તમને ભરેલા છે પણ હવે તમે સમજી ગયા હશે કે MnO4 માંથી જ્યારે પણ Mn+2 બને છે એનો E0 સેલ 1.51 વોલ્ટ છે. ફાઇનલ છે. તો અહીંયા તમે લોજિક કરી લો. આ 1.51 વોલ્ટ 1.09 વોલ્ટ એનો મતલબ કે જેનો રિડક્શન પોટેન્શિયલ ઓછો હોય જેનો રિડક્શન પોટેન્શિયલ ઓછો હોય એનું ઓક્સિડેશન થશે. એનો મતલબ કે બ્રોમિનનું ઓક્સિડેશન થશે અને MnO4 છે એનું રિડક્શન થશે. તો હવે ટોપિક પર છે.
આપણે E0 સેલ શોધવું હોય તેનું સૂત્ર છે રિડક્શન પોટેન્શિયલ ઓફ કેથોડ માઈનસ રિડક્શન પોટેન્શિયલ ઓફ એનોડ. એટલે જેનો રિડક્શન થાય છે કેથોડ પર જે છે એનો રિડક્શન પોટેન્શિયલ તમારે લખવાનું. તો આપણે જાણીએ છીએ Mn ઓફ ઓર માઈનસ નું Mn+2 માં રિડક્શન થાય છે. બીજી રીતે કહીએ તો મેંગેનીઝનું ઓક્સિડેશન આમ +7 છે ઘટીને +2 થાય છે એટલે કે રિડક્શન થાય છે. અને અહીંયા બ્રોમિનનું ઓક્સિડેશન આમ 0 છે જે તમે જોઈ શકો છો. બ્રોમિનનું ઓક્સિડેશન આમ 0 છે ઘટીને -1 થાય છે. બંને રિડક્શન પોટેન્શિયલ આપેલા છે. પણ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય તો એકનું ઓક્સિડેશન થાય ને એકનું રિડક્શન થાય. તો અહીંયા આપણને ખબર પડી જો આ બંનેને જોડવામાં આવે તો આનો પોટેન્શિયલ ઓછો છે અને જે થતો રિડક્શન પોટેન્શિયલ ઓછો હોય એનો ઓક્સિડેશન થાય, એનોડ પર ઓક્સિડેશન થાય છે. તો આ થઈ ગયું તમારું ઓક્સિડેશનનું સમીકરણ, આ થઈ ગયું તમારું રિડક્શનનું સમીકરણ. હવે તમે જો રિડક્શન થાય છે અહીંયા, ઓક્સિડેશન થાય છે અહીંયા. હવે આ વેલ્યુ 1.51 વોલ્ટ બુકમાં છે અને હવે તમારે યાદ કરવાની પડશે. અને બ્રોમિનની 1.09 વોલ્ટ એ પણ આપેલી છે. બંનેની બાદબાકી કરવામાં આવે જવાબ થઈ ગયો 42 વોલ્ટ. બટ લોકોને ઘરે એટલા માટે પણ છે આ વેલ્યુ એમને ખબર નથી. તો બુકની અંદર પેજમાં 73 પર જમણી સાઈડ પર કમ્પ્લીટલી આપેલું છે કે આનો રિડક્શન પોટેન્શિયલ 1.51 વોલ્ટ છે. હવે આપણે બંનેને જોઈન્ટ કર્યો છે તો E0 સેલ શોધવાનું. તો જેનું રિડક્શન થાય છે અને જેનું ઓક્સિડેશન થાય એ તમારે વિચાર લો કોનું ઓક્સિડેશન થાય છે કોનું રિડક્શન થાય છે. તો કેથોડ પર જે હોય અને એનોડ પર જે હોય એની વેલ્યુ તમે બાદ કરી કરો. તો વેલ્યુ 1.51 માંથી 1.09 બાદ કરશો 0.42 વોલ્ટ પ્રાપ્ત થઈ ગયો. તો તમે જોઈ શકો છો આ ઇક્વેશન પરથી પણ આ સોલ્વ થઈ શકે છે. લોકો વિચારે છે કે EMF શ્રેણી કામ નથી. જુઓ તમે EMF શ્રેણી પરથી આટલું ક્વેશ્ચન ક્લિયર થાય. બાકી આ ક્વેશ્ચન અઘરું છે પણ જે આ વેલ્યુ જાણતા હોય એના માટે ક્વેશ્ચન એકદમ સિમ્પલ થઈ ગયો. તો આજે આપણે 3 અલગ ટાઈપના ક્વેશ્ચન લીધા. નેક્સ્ટ લેક્ચરની અંદર બીજા અલગ ટાઈપના ક્વેશ્ચન લઈશું. આ ટાઈપનો તમે કોઈ પણ અભ્યાસ કરજો, ઘણા બધા બોર્ડમાં પૂછેલા છે, સારા લેવલના ક્વેશ્ચન છે. તો આવા કોઈ પણ ક્વેશ્ચન છે હજુ જોઈશ જે મને સારા લાગશે એને શોર્ટકટ રીતે હું બનાવીશ આ રીતે બોર્ડ પર. તો નેક્સ્ટ લેક્ચરમાં બીજા આપણે ક્વેશ્ચન જોઈશું. ઓકે, બેસ્ટ ઓફ.